માતાના મઠમાં નોરતા પૂર્વે વધતી ભીડ વચ્ચે ઉભરાતી ગટરથી યાત્રાળુઓ ત્રાહિમામ. નવલા નોરતાને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે માતાના મઠ ખાતે વર્ષો જૂની ગટર સમસ્યા ઉકેલવામાં ગ્રામ પંચાયત તંત્ર નિષ્ફળ નિવડતા ઉભરાતી ગટરના કારણે આશાપુરાના દર્શનાર્થે આવતા ભાવિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આશા નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને નોરતા પહેલા યાત્રાળુઓ માતાજીના દર્શનાર્થે માતાના મઠ પહોંચી ગયા છે અને પદયાત્રીઓનો પ્રવાહ હજુ ચાલુ છે. મંગળવારે બપોર સુધી ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી. તેવામાં માતાના મઠમાં ઉભરાતી ગટરથી યાત્રાળુઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાજેતરમાં પડેલા વરસાદના પગલે ડુંગરાળ વિસ્તારનું પાણી હજુ ગામમાં વહી રહ્યું છે. તેની સાથે ગટરના દૂષિત પાણી વહી રહ્યા છે. વર્ષો જૂની ગટર સમસ્યાનો હજુ સુધી નિકાલ નથી આવ્યો અને ગ્રામ પંચાયત તંત્ર સરેઆમ નિષ્ફળ ગયા છે. ઉભરાતી ગટરના કારણે આશાપુરા મંદિરના ગેટ નંબર 3-4 વાળા માર્ગે દૂષિત પાણી વહી રહ્યા છે, જેના કારણે માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને મુશ્કેલી પડી રહી છે. માતાના મઠને યાત્રાધામ તરીકે વિકસાવવા વાતો વચ્ચે વરવી વાસ્તવિકતા એ છે કે અહીં લાંબા સમયથી ગટરની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. સ્થાનિક BSNL નેટવર્કની સમસ્યા પણ યથાવત રહી છે. છેલ્લા લાંબા સમયથી મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ સેવા નેટવર્કના અભાવે લંગડાતી ચાલી રહી છે. અધૂરામાં પૂરું મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા BSNL નેટવર્ક થકી જ નવરાત્રી દરમિયાન માતાજીના દર્શનનું લાઈવ પ્રસારણ કરવામાં આવે છે, પરંતુ નેટવર્કના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. સ્ટોરી બાય હિતેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ, કચ્છ. પશ્ચિમ કચ્છ કોંગ્રેસ સેવાદળ જિલ્લા મહામંત્રી રાજેશ સોની, આજે આપણે માતાના મઢ વિશે વાત કરશું. માં આશાપુરાના ધામની અંદર દેશ દેશાવરથી નવરાત્રીમાં યાત્રાળુઓ આવે છે અને આ વિસ્તારની અંદર આજનો પ્રશ્નથી ગટરની સમસ્યા એ માતાના મઢની જૂનામાં જૂની સમસ્યા છે. અહીંની ઓળખ બની ચૂકી છે. ગટરની સમસ્યા એ માતાના મઢની ઓળખ બની ચૂકી છે. કેટલાય સમયથી યાત્રાળુઓ વારંવાર અહીં કને ફરિયાદ કરે છે કે ઉભરતી ગટરને લીધે આપણે અહીં કને ચાલી નથી શકતા. જ્યારે લાખોની સંખ્યામાં આશાપુરાના ધામો પર યાત્રાળુ આવતા હોય અને પંચાયત કે વહીવટી તંત્ર આ સમસ્યાનું વર્ષો સુધી જો નિરાકરણ ના લાવી શકતી હોય તો આનાથી મોટી વિશેષ દુઃખની વાત બીજું કોઈ ન શકે. હું રાજેશ સોની, કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ જિલ્લા મહામંત્રી તરીકે અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે જે માતાના મઢની ઓળખ બની ચૂકી છે ગટરની સમસ્યા, એનું નિરાકરણ આવવું જોઈએ. આશાપુરા નવરાત્રી માતાના મઢની અંદર ચાલુ છે. નવરાત્રીની અંદર ગટરનું પાણી વહી નીકળ્યો છે. આ પ્રોબ્લેમ લગભગ 7-8 વર્ષથી હાલે છે અને સરકારશ્રીએ રૂપિયા પણ ફાળવ્યા છે, એ બદલ સરકારશ્રીનો આભાર. પણ હાલના તબક્કે ગટરનું પાણી જે વહી નીકળ્યું છે એની અંદર યાત્રાળુઓને થતી તકલીફ. તમે પોતે વિચારો કે ગુજરાત રાજ્યમાંથી, અલગ અલગ ભારત દેશના અલગ અલગ રાજ્યમાંથી માતાજીના ભક્તો માતાજીને શિષ્ય સ્વીકારવા આવે છે, પોતાની માનતાઓ પૂરી કરવા આવે છે. આવી તકલીફોની અંદર તે ત્યાંથી પગે નીકળે અને માતાના મઢ આવે અને માતાના મઢની અંદર ગટરનું પાણી વહી નીકળે અને એમને સગવડતાની જગ્યાએ અગવડતા થાય, કેવી હાલત થાય તમે કહો. અમારા જાગૃત સરપંચ શ્રી સુરૂપભા જાડેજા એમને રજૂઆત કેટલા ટાઈમથી કરે છે અને એ રજૂઆતમાં સફળ પણ થયા, પણ એનું કામ બાકી રહી ગયું. હાલના તબક્કે સુરૂભાઈ જ્યારે તંત્રને કીધું કે મિટિંગનું આયોજન કરો, 21 તારીખના મિટિંગનું આયોજન હતું, એની જગ્યાએ મિટિંગ થઈ નહીં, રદ કરવામાં આવી જે પણ કારણોસર હોય તે. સુરૂભાશ્રીએ લેખિતમાં આપ્યું કે મિટિંગ નવરાત્રીનું શું આયોજન છે તંત્રનો એ વહીવટ તંત્ર અમને જાણ કરે. ત્યારે વહીવટ તંત્રએ મિટિંગ કરી માતાના મઢની અંદર લાખો પદયાત્રી પગે આવે છે એ બધેને જગ જાહેર છે, તો પણ તંત્રએ આટલી મિટિંગ લેટ કરવાનું કારણ શું? ખાલી સુરૂભાની જવાબદારી છે, બીજા કોઈ નથી. હરેક સંસ્થાઓ છે, ગામના આગેવાનો છે, ગામના વેપારીઓ છે, એમણે પણ એક રજૂઆત વેપારીઓ પર કરી, પણ એમને આપ્યું નહીં આવેદન કે ભાઈ માતાના મઢની અંદર નવરાત્રી ન થાય એવી અમારી ઈચ્છા છે.
લોકો આવે છે, બાઇક થી આવે, ગાડી થી આવે, પગે આવે, બહુ તકલીફ, બહુ હેરાન થતી. શું વેપારી ખાલી કમાવા માટે, ગામજનો ખાલી માના નામે ચાલવાનું? વિરોધ કરો, શા માટે નથી કરતા? માના નામે આપણે આપણા ઘરે રોજી જાય છે તો આપણે બોલવાનું નથી? કોઈનું ડર છે? શા માટે કોઈનાથી ડરવાનું? જે પણ છે આપણા થકી છે, આપણા એક મતની કિંમત છે. એના પહેલા કાસમભાઈ હતા, એમણે પણ સારી મહેનત કરી હતી, તો પણ એમને એસટીની વ્યવસ્થા તો પહેલા નોરાતાથી અમાસથી, પોલીસની વ્યવસ્થા તો અમાસથી, પાણીની વ્યવસ્થા તો અમાસથી. કેમ? જે 2-2.5 લાખ વ્યક્તિઓ માતાજીના દર્શન કરીને જાય છે એ પ્રાઇવેટ વાહનોમાં જાય છે. અમને મા સપુરા ઉપર આસ્થા છે, બહુ ભાવ છે, મા અમારા તને હાજરા હજુર છે, ત્યારે જ લાખો પદયાત્રી પગે આવે છે, મા પત્રી પ્રસાદ આપે છે, જગ જાહે છે, તો માનું ધામ આવી રીતે કેમ આવે? જાગીર ટ્રસ્ટને તો વિનંતી છે મારી કે જે પણ VIP આવે, ચાલો CM આવે, PM CM આવે, PM આવે, એનો સુરક્ષા બંદોબસ્ત હોય, પણ બીજા જે વ્યક્તિઓ આવે છે એમને મેઇન માર્કેટમાંથી એન્ટ્રી આપો. મેઇન માર્કેટમાંથી એ દર્શન કરવા જાય ત્યારે એમને ખબર પડે કે ગટર ભય છે, ત્યારે એમને ખબર પડે કે ગંદકી છે. વેપારીઓને એમ થાય કે અમારી પૂછા થાય છે, જ્યારે મત લેવો હોય ત્યારે તો બધે આવ્યું છે, કોંગ્રેસ હોય તો ભાજપ હોય, તો મેઇન માર્કેટમાંથી આવવામાં શું વાંધો છે? માથું દુખવા સાથે શરીર અને સાંધા પણ દુખે છે, આંખો પણ દુખે છે. કાલથી કહી રહી છું કે આ ડેન્ગ્યુના લક્ષણ છે. અરે તાવમાં તો આવું થાય જ છે, કોઈ તાવની ગોળી લઈ લઈશ, બધું સારું થઈ જશે. સવારના પેટમાં કેવું દુખ્યું અને ઉલટી પણ થઈ, આવું ડેન્ગ્યુમાં જ થાય છે, ડોક્ટરની સલાહ લેવી જોઈએ. સારું થયું સમયસર આવી ગયા. અમુક ગંભીર કેસમાં શરીર પર લાલ ચકામા થઈ જાય છે, નાક અને પેઢામાંથી લોહી નીકળે છે. ડેન્ગ્યુને મામૂલી તાવ સમજવો અને બેદરકારી રાખવી જોખમી સાબિત થઈ શકે છે. ડેન્ગ્યુના લક્ષણ દેખાતા જ ડોક્ટરની પાસે જાઓ. ડેન્ગ્યુથી લડો એટલે કે ડેન્ગ્યુથી બચો.